Hello everyone, welcome to Star Education YouTube channel. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 25મી એપ્રિલના કરંટ અફેર. એક પ્રશ્ન તમારા માટે જેનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન એવો છે કે હાલમાં પંચાયતી રાજ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે કોમેન્ટની અંદર. તો તમને જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે આપણે હમણાં જ એક 24મી એપ્રિલનો કરંટ અફેરનો વિડીયો આજના દિવસમાં લાવ્યા. આજે થઈ છે 28 એપ્રિલ. તો આજના દિવસની અંદર 24, 25 અને 26 મેં તમને કીધું એ પ્રમાણે કુલ 3 વિડીયો લાવીશ. તો આજે આ બીજો વિડીયો છે આજના દિવસમાં મારો. અને હવે પછી એક વિડીયો બાકી રહેશે 26મી એપ્રિલનો. તો એ પણ આજના દિવસમાં રાત સુધીમાં આવી જશે. તો એક સૌથી પહેલા મેં મોડી રાત્રે જ પબ્લિશ કરી દીધો હતો 24મી એપ્રિલનો વિડીયો. અને આ વિડીયો છે એપ્રોક્સિમેટલી હું અત્યારે કદાચ બપોરે 12 વાગ્યા સુધી પબ્લિશ કરું છું. અને હવે પછીનો જે વિડીયો છે એ નાઇટમાં આવશે. ક્લિયર? તો કુલ આજના દિવસમાં 3 વિડીયો આવેલા અને હવે બાકી રહ્યા 27-28ના કરંટ અફેર. તો આ 2 દિવસના કરંટ અફેર છે બરાબર, એ પણ હું તમને આવતીકાલ સુધીમાં પ્રોવાઈડ કરી દઈશ. અને પછી 29મી તારીખથી આપણે રેગ્યુલર થઈ જઈશું. આવતીકાલે 29 જ છે પણ કદાચ 29-30ના મારે એક સાથે લાવવા પડે વિડીયો. જેમ 27-28ના કાલે આપું છું એમ પછી નેક્સ્ટ ડે છે 29-30ના. તો આ રીતનું આયોજન રહેશે અને આપણા કરંટ અફેર અપ ટુ ડેટ થઈ જશે. તો તલાટીની તારીખ પહેલા છે અને એપ્રિલની જે મેગેઝિન છે એ મળી જશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યની સરકારે પરિવાર નિદેશાલય છે એની સ્થાપના કરવા અંગે જાહેરાત કરી છે? પરિવાર નિદેશાલય આ ઓડિશાની સરકારે સ્થાપવાની જાહેરાત કરી છે. તો ઓપ્શન એ આપણો આન્સર રહેશે. કીધું એ પ્રમાણે થોડોક વિડીયોમાં સાઉન્ડ ધીમો રહેશે હમણાં થોડાક દિવસ માટે, કેમ કે હેલ્થ છે મારી સારી નહોતી, એ કારણોથી વિડીયો પણ નહોતો લાવી શક્યો તમારા માટે. ઓકે, અને થોડું ગળું પણ ખરાબ છે. તો વાત કરીએ પરિવાર નિદેશાલયની. ઓડિશાની સરકારે આની સ્થાપના કરવા અંગેની જાહેરાત કરી છે અને ડિરેક્ટોરેટ ફોર ઓડિશા પરિવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ડિરેક્ટોરેટ ફોર ઓડિશા પરિવાર, તો આ નામથી પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને કોના માટે છે? તો કે એનઆરઆઈ માટે છે. હવે ઓડિશાની વાત આવી છે, થોડુંક રિવિઝન કરી લઈએ. એક તો ઉત્કલ દિવસ ક્યારે ઉજવ્યો હતો? 1 એપ્રિલે જ હતો ઓડિશાનો ઉત્કલ દિવસ. પછી ઓડિશાનું એક પોલીસ સ્ટેશન છે ગંજામ જિલ્લામાં આવેલું છે, અસ્કા પોલીસ સ્ટેશન. આ ગૃહ મંત્રાલય દ્વારા અને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ આપવામાં આવ્યો છે. વિશ્વ મલેરિયા દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ મલેરિયા દિવસ છે 25મી એપ્રિલ, એટલે કે ઓપ્શન ડી આપણો આન્સર થશે. દર વર્ષે 25મી એપ્રિલે વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. WHO દ્વારા મલેરિયાને નાબૂદ કરવા માટે તેમજ તેની પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતની એની થીમ શું છે? 2023 માટેની થીમ છે ટાઈમ ટુ ડિલિવર ઝીરો મલેરિયા ઇન્વેસ્ટ ઇનોવેટ ઇમ્પ્લિમેન્ટ. 2023 માટેની આ એની થીમ છે. અને બાકી વાત કરું તો સૌ પ્રથમ વખત વિશ્વ મલેરિયા દિવસ ક્યારે ઉજવાયેલો? 2008. મલેરિયા નામનો જે રોગ છે એ માદા એનોફિલિસ નામના મચ્છરના કરડવાથી થતો હોય છે. તો એ પણ એક વસ્તુ યાદ રાખજો. મલેરિયાની જે રસી છે એનું નામ શું છે? RTS. ભારત સરકારે મલેરિયા નાબૂદ કરવા માટે કઈ કર્યું છે? કે 100% કર્યું છે. મેરા ઇન્ડિયા કાર્યક્રમ શરૂ કર્યો છે, જેના અંતર્ગત છે 2030 સુધીમાં ભારતમાંથી મલેરિયાને નાબૂદ કરવામાં આવશે. અને WHO પણ એમ જ કહે છે કે વિશ્વમાંથી 2030 સુધીમાં મલેરિયા નાબૂદ થઈ જવું જોઈએ. મેરા ઇન્ડિયાનું ફૂલ ફોર્મ યાદ રાખજો, મેલેરિયા એલિમિનેશન રિસર્ચ એલાયન્સ. આ મેરાનું ફૂલ ફોર્મ. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલા ગ્યાનીમેડ, કલિસ્ટો અને યુરોપા કયા ગ્રહના ચંદ્રો છે? તો ગ્યાનીમેડ, કલિસ્ટો અને યુરોપા આ ત્રણેય ગુરુના ચંદ્રો છે. આન્સર આવશે ગુરુ. તો હાલમાં જ આ ત્રણેય ચર્ચામાં એટલા માટે હતા કે યુરોપિયન સ્પેસ એજન્સી છે એનું જ્યુસ મિશન છે, એના અંતર્ગત આનો અભ્યાસ કરવામાં આવશે ગુરુ ગ્રહના ચંદ્રો. તેમાં ગ્યાનીમેડ, કેલિસ્ટો, યુરોપા ત્રણેયનો સમાવેશ થાય છે. હવે વાત કરું સૂર્યમંડળનો સૌથી મોટો ચંદ્ર કયો? તો ગ્યાનીમેડ છે એ સૂર્યમંડળનો સૌથી મોટો ચંદ્ર છે. સૂર્યમંડળના જેટલા પણ જે ચંદ્ર આવેલા છે બરાબર,
તો એમાંથી ગેનીમેડ છે સૌથી મોટો ચંદ્ર છે. આપણે પૃથ્વીને પણ એક ચંદ્ર છે જેને આપણે ચંદ્ર જ કહીએ છીએ. ક્લિયર? એવી રીતે ગુરુને ઘણા બધા ચંદ્ર છે અને એક 2019 પછીથી આપણે એવું કહેતા હતા કે શનિને વધારે ચંદ્રો છે, પણ ફરી પાછા ગુરુના ઘણા નવા ચંદ્ર મળી આવ્યા અને હવે ગુરુની અંદર ચંદ્રોની સંખ્યા વધી ગઈ. તો સૌથી વધારે ચંદ્ર કયા ગ્રહ ઉપર આવેલા? બરાબર, જો જૂની જીકેની બુક હશે 2019 પછીની, તો એમાં તમારી પાસે શનિ હશે, સૌથી વધુ ચંદ્ર ધરાવતો ગ્રહ. પણ ધ્યાન રાખજો, હવે શનિ નથી, હવે પાછો કયો થઈ ગયો? ગુરુ થઈ ગયો. ક્લિયર? તો સૌથી વધારે ચંદ્ર કયા ગ્રહ પર છે? તો કે ગુરુ ગ્રહમાં છે. ગેનીમેડ એનો સૌથી મોટો ચંદ્ર છે ગુરુનો. કેલિસ્ટો છે એ ગુરુનો બીજો સૌથી મોટો ચંદ્ર છે, તેમજ સૂર્યમંડળનો ત્રીજો સૌથી મોટો ચંદ્ર છે. તો વાત કરું તો સૂર્યમંડળનો બીજો સૌથી મોટો ચંદ્ર કયો? તો એ છે ટાઇટન. ટાઇટન કોનો ચંદ્ર છે? તો કે શનિનો. અને યુરોપા છે એ ગુરુનો સૌથી નાનો ચંદ્ર છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ મેલોલોન્થા અરુણાચલેન્સિસ અને મેલોલોન્થા લચુગેન્સિસ આ બંને નવી પ્રજાતિ મળી આવી છે. શેની પ્રજાતિ છે? આ એક પ્રકારના બીટલની પ્રજાતિ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તમે જો છો આ એક પ્રકારનું જીવડું છે, જીવડુંને કહે છે બીટલ. તો એકચ્યુઅલમાં એનું સાયન્ટિફિક નામ છે મેલોલોન્થા અરુણાચલેન્સિસ. એકચ્યુઅલમાં અરુણાચલ પ્રદેશમાંથી મળ્યું એટલે એને નામ આપ્યું અરુણાચલ લેન્સિસ. પછી આ બીજું છે મેલોલોન્થા લચુગેન્સિસ. તો એ ક્યાંથી મળ્યું? એ મળ્યું સિક્કિમમાંથી. તો બસ આટલું યાદ રાખવાનું છે, બસ બીજું કાંઈ યાદ નથી રાખવાનું. ખોટી પીએચડી આપણે કરવાની નથી થતી, જેથી પ્રશ્ન પૂછે એવા પોઈન્ટ આપણે અડવા. હાલમાં જ કઈ કંપની દ્વારા સ્વદેશી રીતે ડિઝાઇન કરેલ નાવિક ચિપ છે એનું અનાવરણ કરવાનું? હવે નાવિક છે એક સિસ્ટમ છે, એ તો ઈસરોએ ડિઝાઇન કરી હતી, પણ નાવિકની ચિપ, નાવિકની જે ચિપ આઈસી જેને કહીએ છીએ, એ કોણે ડિઝાઇન કરી? તો એ ડિઝાઇન કરી છે એલેના જીઓ સિસ્ટમ્સ. એલેના જીઓ સિસ્ટમ્સ. તો એમના દ્વારા નાવિક ચિપ છે એનું અનાવરણ કરવામાં આવેલું. સૌથી પહેલી નાવિક છે એને IRNSS નામથી પણ ઓળખવામાં આવે છે, ઇન્ડિયન રિજનલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ. આ નામથી પણ નાવિકને ઓળખવામાં આવે છે અને ઈસરોએ તૈયાર કર્યું છે અને ભારતની સ્વદેશી નેવિગેશન સિસ્ટમ છે. આવી હું તમને બીજા દેશોની સીધે આવી નેવિગેશન સિસ્ટમ કહું તો ગ્લોનાસ છે એ રશિયાની નેવિગેશન સિસ્ટમ છે, જીપીએસ છે અમેરિકાની નેવિગેશન સિસ્ટમ છે. આ બધી નેવિગેશન સિસ્ટમ છે, ખાસ યાદ રાખજો. જોડકા આવી શકે, વાક્ય આવી શકે, આમાંથી ગમે એક પ્રશ્ન નીકળી શકે. હાલમાં જ કયા સંગઠન દ્વારા મિશન 50K EV4 ઇકો લોન્ચ કરવામાં આવેલું છે? મિશન 50K EV4 ઇકો આ મિશન છે સિડબી લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે તો હાલમાં જ આ મિશન છે એને સિડબી દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે, જેનું પૂરું નામ થાય સ્મોલ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક. તો શા માટે છે આ મિશન? ઇલેક્ટ્રિક વ્હીકલની કંપનીઓ છે એને ડાયરેક્ટ અથવા તો ઇનડાયરેક્ટ માધ્યમથી છે ફાઇનાન્સિંગ પૂરું પાડે. ડાયરેક્ટ રીતે તો ખબર પડે આપણને કે બેંક સીધી લોન આપી દે. ઇનડાયરેક્ટ એટલે કેવું કે પહેલા કોઈ સંગઠન આગળ પૈસા જાય અને પછી ઇલેક્ટ્રિક વ્હીકલની કંપનીને જાય, તો એને કહેવાય ઇનડાયરેક્ટ. તો આ પ્રકારના બે પ્રકારના ફાઇનાન્સિંગથી છે એને ફાઇનાન્સ પૂરું પાડવું ઇલેક્ટ્રિક વ્હીકલની કંપનીને, એ આનો મુખ્ય હેતુ છે મિશનનો. અને આના માટે સિડબી છે હેલ્પ કરશે. સિડબીના હાલના ચેરમેન છે એસ રામન. અને બાકી વાત કરું તો ઇલેક્ટ્રિક વ્હીકલની કંપની, ઇલેક્ટ્રિક વ્હીકલ માટે પ્રસિદ્ધ યોજનાઓ તમને કહું. અત્યારે જે ફેમસ યોજના છે કઈ છે? ફેમ. હાલમાં આનું બીજું ચરણ ચાલે છે અને ફેમ યોજના છે હેવી ઇન્ડસ્ટ્રી અને પબ્લિક એન્ટરપ્રાઇઝ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. રાષ્ટ્રીય અગ્નિશામન સેવા દિવસ, નેશનલ ફાયર સર્વિસ ડે, આની ઉજવણી ક્યારે થાય છે? નેશનલ ફાયર સર્વિસ ડે આ દિવસ આપણે 14મી એપ્રિલે ઉજવીએ છીએ. શા માટે 14 એપ્રિલે? 14 એપ્રિલે એક કિસ્સો બન્યો હતો.
1944 મુંબઈનું વિક્ટોરિયા ડોક હતું, ત્યાં SS ફોર્ટ સ્ટીકિન નામનું એક જહાજ હતું. વિસ્ફોટ થયો, ખૂબ ભીષણ આગ લાગી અને આ આગ બુઝાવવા માટે આગ બુઝાવનાર લોકો હતા, એમાંથી 71 આગ બુઝાવનાર લોકો છે એ આગ બુઝાવતા શહીદ થઈ ગયા. તો આ જે ફાયર સેફટી ની અંદર કામ કરે છે એ લોકોનું વર્ક એટલું ધારીએ એટલું ઈઝી નથી હોતું. બરાબર, પોતાનો જીવ પણ ગુમાવી દે છે, બરાબર, બીજાના જીવને બચાવતા હતા. તો આ 71 લોકો છે એમાં શહીદ થયા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે આ દિવસે રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિવસ એટલે કે નેશનલ ફાયર સર્વિસ ડે ઉજવીએ છીએ. આ વખતે થીમ છે એની લર્ન ફાયર સેફટી ઇન્ક્રીઝ પ્રોડક્ટિવિટી. અને બાકી અગ્નિશમન રાષ્ટ્રીય અગ્નિશમન સેવા વીક અથવા તો સપ્તાહ એ ક્યારે ઉજવાય છે? 14 એપ્રિલ થી લઈને 20 એપ્રિલ સુધી. તો આટલા પોઈન્ટ છે એ તમારે યાદ રાખવાના. નાણાકીય વર્ષ 2022-23 માટે કયો દેશ ભારતનો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર દેશ બન્યો? 2022 માટેના આંકડા જાહેર થઈ ગયા અને એમાં સૌથી મોટો ટ્રેડ પાર્ટનર બન્યો યુએસએ. તો આન્સર આવશે યુએસએ. તો યુએસએ સાથે આપણે કેટલો ટ્રેડ કર્યો? 128.55 બિલિયન ડોલર. અને એક અમેરિકા જ એવો ખાસ કરીને કન્ટ્રી છે કે જે ટોપ 3 માં હોય એની સાથે આપણો ટ્રેડ છે સરપ્લસ માં. સરપ્લસ ને સમજો છો? સરપ્લસ શું કહેવાય? સરપ્લસ એટલે કે એ દેશો પાસેથી આપણે આયાત ઓછી કરીએ અને નિકાસ છે એ વધારે કરીએ. આયાત ઓછી, નિકાસ વધારે એટલે આપણો બને પ્રોફિટ. બરાબર, તો અમેરિકા સાથે આપણે પ્રોફિટમાં ટ્રેડ કરીએ છીએ, બાકી મોસ્ટલી બીજા બધા દેશો સાથે છે આપણો ટ્રેડ સરપ્લસમાં નથી જતો, ડેફિસિટમાં જાય છે. તો બીજા ક્રમ પર ચીન સાથે સૌથી વધારે વેપાર કર્યો 113.83 બિલિયન ડોલર અને ત્રીજા ક્રમ પર યુએઈ, ચોથા ક્રમ પર સાઉદી અરેબિયા. આ ટોપ 4 કન્ટ્રી ખાસ યાદ રાખશું, જેમાં અમેરિકા સાથે આપણે સરપ્લસમાં ટ્રેડ કર્યો એ ખાસ યાદ રાખજો. હાલમાં ભારતીય મહિલા ટીમ 2023 IIHF આઈસ હોકી મહિલા એશિયા અને ઓશિનિયા ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. તો આ કયા દેશમાં આયોજન થશે? કહેવાનું એટલું છે કે આઈસ હોકી મહિલા એશિયા અને ઓશિનિયા ચેમ્પિયનશિપ છે કયા દેશમાં થશે? આ થાઈલેન્ડમાં થશે. આન્સર આવશે થાઈલેન્ડ. હાલમાં જ આ ટુર્નામેન્ટનું આયોજન છે થાઈલેન્ડમાં કરવાની જાહેરાત થઈ છે. ભારતીય મહિલા ટીમ ભાગ લેવાની છે. ભારતીય મહિલા ટીમના કેપ્ટન કોણ છે? તો કે સેવાંગ ચુસ્કિટ. ખાસ યાદ રાખજો, સેવાંગ. આઈસ હોકીમાં જે એની ગેંદ અથવા તો જે બોલ હોય છે, બરાબર, તો એને શું કહેવાય? એવો પણ પ્રશ્ન પૂછે તો એને કહેવાય પુક. બાકી હોકી વર્લ્ડ કપ નું આયોજન છે હવે પછી 2026માં થશે અને એ ક્યાં થશે? નેધરલેન્ડ અને બેલ્જિયમમાં. વિદેશ મંત્રી એસ જયશંકરે કયા દેશમાંથી બુજી બ્રિજ છે એનું ઉદ્ઘાટન કર્યું? બુજી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું મોઝામ્બિકમાંથી. અને કોણે કર્યું? એસ જયશંકર, આપણા વિદેશ મંત્રીએ. મોઝામ્બિક પૂર્વ આફ્રિકાનો દેશ છે, રાજધાની એની માપુટો છે. હાલમાં જ NHAI નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા, જેના અત્યારે અધ્યક્ષ છે અલકા ઉપાધ્યાય, તો એમના દ્વારા વન પ્રવેશ બિંદુ પર ફાસ્ટેગ આધારિત ચૂકવણા માટે કયા ટાઈગર રિઝર્વ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવે છે? આ ટાઈગર રિઝર્વ નામ છે નાગાર્જુન સાગર શ્રી સાઈલામ ટાઈગર રિઝર્વ. એની સાથે આપણે આ કરાર કર્યા છે. ટાઈગર રિઝર્વ આંધ્રપ્રદેશમાં આવેલું છે. આંધ્રપ્રદેશનો એકમાત્ર ટાઈગર રિઝર્વ છે. ભારતનો સૌથી મોટો ટાઈગર રિઝર્વ પણ છે નાગાર્જુન સાગર શ્રી સાઈલામ ટાઈગર રિઝર્વ. બાકી આંધ્રપ્રદેશની અંદર નેશનલ પાર્ક પણ આવેલા છે. પાપીકોંડા નેશનલ પાર્ક છે, રાજીવ ગાંધી નેશનલ પાર્ક છે, લોર્ડ વેંકટેશ્વર નેશનલ પાર્ક પણ છે. આંધ્રપ્રદેશના 3 નેશનલ પાર્ક યાદ રાખજો. હાલમાં જ જાહેર કરવામાં આવેલ સૌથી વધુ ધનિક મુખ્યમંત્રી અંગેની રેન્કિંગમાં ભારતના સૌથી ધનિક મુખ્યમંત્રી કોણ બન્યું? એ બન્યા જગનમોહન રેડ્ડી, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી. સંપત્તિ એમની જો એ છે 510 કરોડ. બીજા ક્રમે ખાંડુ છે 153 કરોડ, 163 કરોડ જે અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે. ત્રીજા ક્રમ પર 63 કરોડ સાથે નવીન પટનાયક છે. અને સૌથી ગરીબ મુખ્યમંત્રી કહીએ તો એ કોણ છે? મમતા બેનર્જી, પશ્ચિમ બંગાળમાં. માત્ર એમની સંપત્તિ 15 લાખ છે.
બરાબર. તો આ ખાસ યાદ રાખશો, એટલા પોઈન્ટ ખાસ અગત્યના છે. Clear? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.